કેમ છો મારા વાલા ગુજરાત? તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે નવા વિડીયોની સાથે. તો દોસ્તો આપણે વાત કરશું કે આપણે જ્યારે પણ નવી ચેનલ ક્રિએટ કરતા હોય, બરાબર, નવી ચેનલ ક્રિએટ થઈ જાય એના પછી દોસ્તો આપણે કોઈનો પણ મોબાઈલ લઈને આપણે સર્ચ કરતા હોય કે આપણી ચેનલ સમજી લો કે ગુજ્જુ કાનીસ, તો હું સર્ચ કરું તો યુટ્યુબ ઉપર આવતી જ ના હોય, આપણે સર્ચ લિસ્ટમાં ના આવતી હોય, ઘણા બીજા કોઈની આવતી હોય, આપણી ના આવતી હોય. સમજી લો કે કોઈ ટેકનિકલ ચેનલ છે આપણે સર્ચ કરતા હોય તો ટેકનિકલમાં ઘણા બધા જે ટેકનિકલ જૂના યુટ્યુબર હોય એમની ચેનલ પહેલી આવતી હોય, આપણી ચેનલ જ પહેલી ના આવતી હોય. એવું તો શું કરીએ જેનાથી દોસ્તો આપણે જ્યારે પણ આપણી ચેનલ કોઈ પણ વ્યક્તિ આપણી સર્ચ કરીએ તો યુટ્યુબમાં સર્ચમાં પહેલી જ આપણી ચેનલ આવે. તો એના માટેની દોસ્તો આ વિડીયોમાં વાત કરવાનો છું. વિડીયો થોડો ઇન્ફોર્મેટિવ થવાનો છે. વિડીયો લાસ્ટ સુધી દેખતા રહેજો અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો અને આવા જ યુઝફુલ જો વિડીયો જોવા માટે નોટિફિકેશન બેલ દબાવી દો જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરું તો આપણે મળી સૌથી પહેલા. તો દોસ્તો એના માટે જઈએ છીએ લેપટોપની સ્ક્રીન ઉપર. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે લેપટોપની સ્ક્રીન ઉપર. દોસ્તો તમારી પાસે મોબાઈલ હોય તો ચિંતા ના કરતા, મોબાઈલમાં પણ ગૂગલ ક્રોમ તમે ઓપન કરશો એટલે થઈ જશે. પણ અહીંયા હું તમને ડેસ્કટોપમાં એટલા માટે બતાવું છું જેનાથી તમને મોટી સ્ક્રીન ઉપર નાની નાની વસ્તુ પણ દેખાય એના માટે. તો દોસ્તો એના માટે તમારું ગૂગલ ક્રોમ ઓપન કરી દો, ડેસ્કટોપ ટાઈપ કરી દેશો, એના પછી અહીંયા યુટ્યુબ ઓપન કરી દો. બરાબર, યુટ્યુબ ઓપન કરશો એટલે એના પછી દોસ્તો અહીંયા તમને લોગો હશે, બરાબર, એના ઉપર ક્લિક કરશો અને અહીંયા યોર ચેનલ આવશે, બરાબર, એના ઉપર ક્લિક કરી દો. યોર ચેનલ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને મેનેજનો ઓપ્શન મળશે, મેનેજ વિડીયોઝ, બરાબર, તો એના ઉપર ક્લિક કરી દો. એના ઉપર ક્લિક કરશો એટલે એક નવો પોપઅપ ખુલી જશે, બરાબર. તો અહીંયા દોસ્તો તમને લાસ્ટમાં દેખાતું છે, બરાબર, તો એના ઉપર અહીંયા ક્લિક કરી દો. એના પછી દોસ્તો અહીંયા આપણે ચેનલની વાત કરવાની છે કે ચેનલ આપણી સર્ચમાં નથી આવતી, બરાબર, તો અહીંયા તમને ચેનલનો ઓપ્શન મળશે, બરાબર, અહીંયા ચેનલ હશે, એના ઉપર ક્લિક કરી દો. ચેનલ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને કીવર્ડ મળશે, બરાબર. તો અહીંયા કીવર્ડમાં તમારે મેન ધ્યાન રાખવાનું કે તમારી ચેનલ જે પણ નામની હોય એ તમારે અહીંયા એડ કરી દેવાની. દોસ્તો આજે હું તમને 3 વાત કરીશ કે 3 વસ્તુ તમે તમારા સેટિંગમાં કરી દેશો એના પછી દોસ્તો તમારી ચેનલ 100% ફર્સ્ટ રેન્કમાં આવી જશે. તો દોસ્તો ત્રીજા નંબરનું જે છે સેટિંગ એ તમે જો જોશો નહીં તો તમે મિસ કરી દેશો અને બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરાબર. તો અહીંયા દોસ્તો ફર્સ્ટ નંબરની વાત કરીએ તો અહીંયા તમારી ચેનલમાં અહીંયા તમારું જે પણ ચેનલનું નામ હોય એ પહેલા જ નંબરમાં લખી દેવાનું, બરાબર. જો કાનિસ જ્ઞાન લખ્યું એના પછી જ્ઞાન કાનિસ, એના પછી દોસ્તો અહીંયા તમે આપણી જે પણ ચેનલની લેંગ્વેજ હોય એને એડ કરી દેવાની, બરાબર. જો તમે લખશો તો ચાલશે, નહીં લખો તો પણ ચાલશે અને બીજા કીવર્ડ તમે એડ કરવા હોય તો ઘણા બધા કરી શકશો, બરાબર. તો તમારે ફર્સ્ટ નંબરમાં અહીંયા તમારું નામ જે છે એ એડ પહેલાં જ કરવાનું અહીંયા કીવર્ડમાં, બરાબર. અહીંયા મેં કરેલું જ છે, એ કરીને એના પછી અહીંયાથી દોસ્તો સેવ ઓપ્શન ઉપર ક્લિક કરી દો. અહીંયા સેવ કરશો એટલે તમારું આ કીવર્ડ સેટ થઈ જશે. એના પછી દોસ્તો અહીંયા અપલોડ ડિફોલ્ટ આવશે તો એના ઉપર ક્લિક કરી દો. એના ઉપર ક્લિક કરશો એટલે ટાઇટલ આવશે, ડિસ્ક્રિપ્શન આવશે, બરાબર. એના પછી દોસ્તો અહીંયા તમને ટેક્સનો ઓપ્શન મળશે, બરાબર. આ જે પણ ટેક્સ છે, બરાબર, વિડીયોના ટેક્સ છે. તમે જે પણ વિડીયોનું ટાઇટલ કે સમજી લો કે 1000 સબસ્ક્રાઈબર કઈ રીતે કમ્પ્લીટ કરવા, તો એના માટેની દોસ્તો વાત. તો એમાં પણ દોસ્તો તમારે શું કરવાનું કે અહીંયા તમારે પહેલાં તમારું નામ લખી દેવાનું, જે પણ ચેનલનું નામ હોય, બરાબર. પછી આ બીજી રીતે લખી દેવાનું. એના પછી દોસ્તો તમારી લેંગ્વેજ એડ કરી દેવાની, બરાબર. એના પછી દોસ્તો અહીંયા તમારા જેટલા પણ ટેગ અલગ અલગ તમે જે વિડીયો બનાવે એ એડ કરી દેવાના. એના પછી દોસ્તો અહીંયા સેવ ઓપ્શન ઉપર ક્લિક કરી દો એટલે અહીંયા તમારા ટેગ એડ થઈ જશે, બરાબર. એના પછી દોસ્તો અહીંયા તમારો કોઈ પણ એક વિડીયો હોય, બરાબર, તો વિડીયોના ટેગની અંદર પણ તમારે એ એડ કરી દેવાનું. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ત્રીજી વસ્તુ વાત કરું કે તમારી ચેનલનું નામ જે પણ હોય, બરાબર, એ ઊંટપટાંગ નહીં રાખવાનું. જ્યારે પણ કોઈ પણ તમે નામ રાખતા હોય તો એ વખતે એટલું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ કોઈ પણ સોંગનું નામ એવું ના હોય કે કોઈ ફિલ્મનું નામ ના હોય કે કોઈ મોટા ક્રિએટરનું એવું નામ ના હોય, તો એવું નામ રાખશો તો તમારી ચેનલ ક્યારે પણ રેન્કમાં નહીં આવે. જ્યારે પણ તમારું નામ એવું રાખો તો જ્યારે પણ તમે વિડીયો સર્ચ કરો એટલે તમારું ફર્સ્ટ રેન્કિંગમાં આવે. તો એના માટેનો દોસ્તો મેં એક વિડીયો પ્રોપર બનાવેલો છે કે આપણે નામ કઈ રીતે સારું ક્રિએટ કરી શકીએ જેનાથી દોસ્તો આપણો વિડીયો રેન્કમાં આવી શકે. તો આ રીતે તમે પણ દોસ્તો તમારું એડ કરી દેશો એટલે તમારી ચેનલ ફર્સ્ટ રેન્કમાં આવશે. ફાઇનલી દોસ્તો આ વિડીયોની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ, હું આશા રાખીશ. અને દોસ્તો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન બેલ દબાવી દો જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરું તો આપણે મળી સૌથી પહેલા. તો દોસ્તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.